नमस्कार विद्यार्थियों, आप सब मजामां छो। गया वीडियो लेक्चर में आपणे प्रमेय 6.7 अने 6.8 नी समजूती मेळवी, एना आधारित दाखला हवे आपणे जोईए। स्वाध्याय 6.3 आकृतिमां त्रिकोण PQR नी बाजू QP अने RQ ने अनुक्रमे बिंदुओ S અને T સુધી લંબાવેલ છે। આ ત્રિકોણ PQR છે, QP બાજુને S સુધી લંબાવેલી છે, અહીંયા S બિંદુ છે, અને RQ ને T સુધી લંબાવેલ છે। ખૂણો SPR, SPR 135° અને ખૂણો PQT 110°, PQT 110°, તો PRQ ખૂણો PRQ આ ખૂણો તમારે મેળવવાનો છે। बराबर छे मित्रों, बे बहिष्कोण छे आकृति में अने बन्ने ना माप आप्या छे आपणने SPR अने PQT, आ बे बहिष्कोण छे एना माप आपणने आप्या छे। तो एनो उपयोग करिए अने रेखिक जोड़ना खूणानो उपयोग करिए। कोई पण एक माटे रेखिक जोड़ तमारे वापरवी पड़शे, कोई पण एक माटे। जो मैं कई रीते गण्यो छे जोईए, आकृति में दर्शाव्या प्रमाणे ખૂણો SPR અને ખૂણો QPR આ બંને રેખિક જોડના ખૂણા બનાવે। PR એ રેખા SQ પર આવેલ P બિંદુ છે, PR માટે P બિંદુ SQ પર આવેલું છે, તો આ બંને કઈ જોડ બનાવશે? રેખિક જોડના ખૂણા રચે છે SPR અને QPR, આ બંને રેખિક જોડ રચે છે। रेखिक जोड़ना खूणा केवा होय छे? पूरक होय छे। पूरक एटले एमना मापनो सरवाळो 180° थाय। तो खूणो SPR वत्ता खूणो QPR बराबर 180°, रेखिक जोड़ना खूणा छे। हवे SPR 135°, तो SPR नी जगह 135 वत्ता QPR बराबर 180। QPR ने आपणे करता बनावीशुं, 135 जमणी बाजू लई जईशुं, तो खूणो QPR बराबर 180° माइनस 135। 180 माइनस 135 खूणो QPR केटलो मळे? 45 मळे। एटले आ खूणो आपणने केटलो मळी गयो? 45° मळी गयो। ख्याल आवे छे? बंने कई जोड बनावे छे? रेखिक जोड बनावे छे। माटे हवे आ बहिष्कोण छे, तो एना माटे खूणो P ने खूणो R ए अंतः सन्मुख कोणो थाय। याद करो प्रमेय 6.8, बहिष्कोणनुं माप एना अंतः सन्मुख कोणना सरवाळा जेटलुं होय, एनो आपणे अहींया उपयोग करवानो छे। तो त्रिकोण PQR मां खूणो PQT बहिष्कोण छे, PQT आ बहिष्कोण छे, जेना अंतः सन्मुख कोण QPR, खूणो QPR अने PRQ, खूणो PRQ छे। तो खूणो QPR वत्ता खूणो PRQ बराबर खूणो PQT, प्रमेय 6.8 मुजब आवुं लखी शकाय। अंतः सन्मुख कोणोनो सरवाळो एना बहिष्कोण जेटलो थाय। PQT बहिष्कोण छे। हवे QPR आपणने 45° मळ्यो छे, वत्ता PRQ आपणे मेळवो छे, अने PQT नुं माप आकृतिमां अने रकममां छे 110°। खूणा PQR ने करता बनावो, 45 जमणी बाजू लई जाओ, तो खूणो PRQ बराबर 110 माइनस 45, तो खूणो PRQ बराबर 65° थाय। ख्याल आवे छे मित्रों? खबर पड़े छे कई रीते दाखलो थाय छे? बराबर छे। प्रमेय 6.8 अने रेखिक जोड आ बेनो उपयोग आपणे आ दाखलामां कर्यो छे। हवे एनो प्रश्न नंबर 2 जोईए आपणे। आकृतिमां खूणो X 62°, खूणो XYZ 54° छे। त्रिकोण XYZ मां खूणा XYZ अने खूणा XZY ना द्विभाजक अनुक्रमे YO अने ZO होय, तो खूणो OZY અને ખૂણો YOZ મેળવો। આકૃતિ હવે આપણે જોઈએ અને રકમને આપણે ફરીથી સમજીએ। જો મિત્રો આકૃતિ ફરીથી સમજાવું, રકમ ત્રિકોણ XYZ માં ખૂણો X 62° છે, ખૂણો XYZ 54° છે, અને ખૂણા XYZ અને XZY ના દ્વિભાજકો YO અને ZO O બિંદુએ છેદે છે, तो तमारे बे खूणाना माप मेळववाना छे। एक खूणो छे OZY
અને બીજો ખૂણો છે વાય ઓ ઝેડ. બરોબર, તો હવે જુઓ આ ત્રિકોણ છે તો આ બે ત્રિકોણના ખૂણાના માપ આપ્યા છે 62 અને 54, તો ત્રીજા ખૂણાનું માપ આપણને મળી જશે. આ ઝેડ છે જેનું આખું નામ આપીશું આપણે એક્સ ઝેડ વાય, પ્રમેય 6.7 મુજબ. પહેલા આપણે એ ખૂણાનું માપ મેળવી દઈએ. તો ત્રિકોણ એક્સ વાય ઝેડમાં પ્રમેય 6.7 મુજબ ખૂણો એક્સ વત્તા ખૂણો એક્સ વાય ઝેડ. હવે તમને પ્રશ્ન થાય સાહેબ અહીંયા વાય ન લખાય, પણ અહીંયા બે ખૂણા બને છે વાયના નામથી, બે બને છે ને અહીંયા ઓ વાય ઝેડ અને એક્સ વાય ઓ, આવા બે ખૂણા અહીંયા બનતા હોવાથી આપણે આખા ખૂણાનું નામ લખીશું ખૂણો એક્સ વાય ઝેડ, અને ત્રીજો ખૂણો એક્સ ઝેડ વાય, ખૂણો એક્સ ઝેડ વાય બરાબર 180 અંશ. ખૂણો એક્સ 62 અંશ વત્તા એક્સ વાય ઝેડ 54 અંશ વત્તા એક્સ ઝેડ વાય બરાબર 180 અંશ. 62 અને 54 નો સરવાળો 116 વત્તા એક્સ ઝેડ વાય બરાબર 180 અંશ. ખૂણા એક્સ ઝેડ વાય ને કરતા બનાવો, 116 જમણી બાજુ જશે, તો ખૂણો એક્સ ઝેડ વાય બરાબર 180 - 116, ખૂણો એક્સ ઝેડ વાય બરાબર 64 અંશ. હવે આટલું મેળવ્યા પછી દ્વિભાજકનો આપણે ઉપયોગ કરીએ. તો મિત્રો દ્વિભાજકમાં વાય ઓ અને ઝેડ ઓ અનુક્રમે ખૂણા એક્સ વાય ઝેડ, એટલે વાય ઓ, આ વાય ઓ છે એક્સ વાય ઝેડ નો દ્વિભાજક છે, અને ખૂણા એક્સ ઝેડ વાય, એક્સ ઝેડ વાય નો દ્વિભાજક કયો છે, ઝેડ ઓ દ્વિભાજક છે. દ્વિભાજકનો અર્થ થાય બે ખૂણાના કેવા ભાગ કરે સરખા. દ્વિભાજકનો અર્થ એવો થશે એટલે વાય ઓ છે એક્સ વાય ઝેડના બે સરખા ભાગ કરે. એમાંથી તમારે એક પણ ખૂણો શોધવો હોય તો આખા ખૂણાનું જે માપ હોય એનું અડધું કરી નાખવાનું. જેમ કે જો આખા ખૂણાનું માપ 54 આપ્યું હોય તો આ બેનું 27 27 થાય. બરોબર, અને આનું માપ આપણને કેટલું મળ્યું છે જો અહીંયા 64 મળ્યું છે. તો આ બે ખૂણાનું માપ શોધવું હોય તો 64 નું અડધું 32 32 થાય. પણ આપણે જરૂર છે ઓ વાય ઝેડ અને ઓ ઝેડ વાય, આ ખૂણો અને આ ખૂણો, આ બેનું પહેલા આપણે માપ મેળવી દઈશું. અડધું જ કરવાનું છે, આખો ખૂણો હોય એનું અડધું કરો એટલે એટલા ખૂણાનું માપ તમને મળે. તો જો ખૂણો ઓ વાય ઝેડ આટલો જ, આ ઉપર નથી લેવાનો, 54 લખ્યો છે ને એ ભાગ નથી લેવાનો આપણે, આટલો ખૂણો જ આપણે ધ્યાનમાં લેવાનો છે. તો ખૂણો ઓ વાય ઝેડ બરાબર 1/2 ખૂણો એક્સ વાય ઝેડ, એક્સ વાય ઝેડ છે એનો અડધો, તો 1/2 એક્સ વાય ઝેડ 54 આપ્યું છે, તો 27 2 54 ઉડી જશે, તો ખૂણો ઓ વાય ઝેડ 27 આવે. એ જ પ્રમાણે ઓ ઝેડ વાય, ઓ ઝેડ વાય કોના કરતા અડધો થશે, એક્સ ઝેડ વાય કરતા અડધો થશે. જો નીચે મેં લખ્યું છે ખૂણો ઓ ઝેડ વાય બરાબર 1/2 ખૂણો એક્સ ઝેડ વાય. હવે એક્સ ઝેડ આપણે ઉપર મેળવો તો એક્સ ઝેડ વાય મેળવો છે 64, તો એક્સ ઝેડ વાય ના સ્થાને 64, 32 2 64, તો ખૂણો ઓ ઝેડ વાય બરાબર 32. હવે તમારે એક ખૂણો મેળવવાનો બાકી રહ્યો વાય ઓ ઝેડ, આ ખૂણો. તો જો ત્રિકોણ ઓ વાય ઝેડ, આ ત્રિકોણ છે એમાં આટલા ખૂણાનું માપ તમને ખબર હમણાં તમને મેળવું 27, આટલા ખૂણાનું માપ પણ તમે મેળવું, કેટલું મેળવું 32, તો આનું માપ મળી જાય. ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો 180, પ્રમેય કયો લેવાનો 6.7. બરોબર ને, તો એની ગણતરી આપણે જોઈએ. ત્રિકોણ ઓ વાય ઝેડમાં આજે મેં લખ્યું છે આકૃતિ પરથી લખાશે ખૂણાના માપ, ન ખ્યાલમાં આવે તો આકૃતિ ફરી એકવાર આપણે જોઈ લઈએ. ઓ વાય ઝેડ વત્તા ઓ ઝેડ વાય વત્તા વાય ઓ ઝેડ, ખબર પડે ને, એ હું અહીંયા લખું છું ફરીથી. ખૂણો ઓ વાય ઝેડ વત્તા ખૂણો ઓ ઝેડ વાય વત્તા ખૂણો વાય ઓ ઝેડ બરાબર 180 અંશ, પ્રમેય 6.7 મુજબ. હવે ઓ વાય ઝેડ 27 વત્તા ઓ ઝેડ વાય 32 વત્તા વાય ઓ ઝેડ બરાબર 180, તો 27 અને 32 નો સરવાળો 59 વત્તા ખૂણો વાય ઓ ઝેડ બરાબર 180. હવે વાયુ ઝેડ ને તમે કરતા બનાવશો,
59 જમણી બાજુ જશે એ કેવા થઈ જશે માઇનસ, તો ખૂણો વાયો ઝેડ બરાબર 180 માઇનસ 59, તો વાય ઓ ઝેડ નું મૂલ્ય મળશે આપણને 121, 180 માંથી 59 તમારે બાદ કરવાના રહેશે, માઇનસ કરવાના રહેશે, તો ખૂણો વાય ઓ ઝેડ 121 અંશ મળે. ખ્યાલ આવે છે મિત્રો? આ દાખલામાં 3 માર્કનો દાખલો આ પૂછી શકાય. કેટલા માર્કનો પૂછી શકાય દાખલો? 3 માર્કનો, અને અગત્યનો દાખલો છે. વ્યવસ્થિત ગણશો તો એકદમ સરળ છે, સમજીને ગણવો પડશે, ખાસ કરીને થિયરીની સમજણ હોવી જોઈએ. મિત્રો પ્રશ્ન નંબર 3 જોઈએ. આપેલ આકૃતિમાં જો એબી સમાંતર ડી, એબી અને ડી આ બે સમાંતર રેખાઓ છે, ખૂણો બીએસી, બીએસી 35 અંશ છે, અને ખૂણો સીડીઈ, સીડીઈ 53 અંશ હોય, તો ડીસીઈ આ ખૂણો તમારે શોધવાનો છે. તો પહેલા એવું વિચારો કે ત્રિકોણ આ જે છે સીડીઈ, એમાં જો તમને આ ખૂણાનું માપ મળી જાય, આનું 53 તો આપ્યું છે, આનું માપ મળી જાય, તો 180 માંથી બંનેનો સરવાળો બાદ કરો તો ત્રીજા ખૂણાનું માપ મળે ને. હવે આ ખૂણાનું માપ મેળવવા માટે એના ને આના વચ્ચે કંઈક સંબંધ હોવો જોઈએ. આ 35 અંશ લખ્યો છે ને ખૂણો બીએસી, એને બોલવું હોય તો બીએઈ પણ બોલી શકાય. તો જુઓ કંઈક રચાય છે, શું રચાય છે? આ જુઓ ઝેડ રચાય છે ને ઊંધો, કઈ જોડ બનાવે? ઝેડ અંતઃ યુગ્મ કોણ, આ રીતે વિચારવાનું છે, અને વિચારવું જ પડશે. આની અંદર ભૂમિતિમાં એવું નથી મૂકતું હતું કે ભાઈ સૂત્ર મૂકો, કિંમત મૂકો એટલે દાખલો થઈ જાય. વિચારવું પડશે, થિયરી બરાબર યાદ રાખવી પડશે, ત્યારે જ ભૂમિતિમાં દાખલા થશે. બરાબર ને? તો એબી સમાંતર ડી ની છેદિકા એ છે, એબી સમાંતર ડી ની છેદિકા કઈ લીધી હતી? એ. તો ખૂણો એઈડી, એઈડી, એઈડી એટલે આ ખૂણો થાય, અને ખૂણો બીએઈ એટલે 35 અંશ લખ્યો છે, બંને સમાન થશે ને, અંતઃયુગ્મ કોણની જોડ બનાવે. તો ખૂણો એઈડી બરાબર ખૂણો બીએઈ બરાબર કેટલા લખાશે? 35 અંશ, એનું માપ આપ્યું છે. હવે બરાબર ધ્યાન આપજો કે એઈડી બોલું કે સીઈડી બોલું, ખૂણો તો આ જ થશે, કારણ કે સી વચ્ચે છે એટલે એ થી પણ આ ખૂણો બોલાય અને સી થી પણ આ ખૂણો બોલાશે. તમે એઈડી બોલશો કે સીઈડી બોલશો, ખૂણો એક જ થશે, એટલે મેં એ પણ લખ્યું છે. ખૂણો એઈડી બરાબર ખૂણો સીઈડી બરાબર 35 અંશ, ખૂણો એક જ છે પણ નામ જુદા જુદા આપી શકાય, એ થી પણ બોલી શકાય ને સી થી પણ બોલી શકાય. ખ્યાલ આવે છે? બરોબર. તો હવે આ ખૂણો આપણને મળી ગયો, ત્રિકોણના 3 ખૂણાનો સરવાળો 180, પ્રમેય 6.8 મુજબ એકદમ સરળતાથી એ દાખલો થાય. જુઓ નીચે મેં ગણ્યો છે, ત્રિકોણ સીડીઈમાં, સીડીઈમાં ખૂણો સીડીઈ વત્તા ખૂણો સીઈડી વત્તા ખૂણો ડીસીઈ, સીડીઈ પછી સીઈડી અને ડીસીઈ બરાબર 180 અંશ, પ્રમાણ 6.8 મુજબ. સીડીઈ 53 મળ્યો છે, આપ્યો છે આપણને, વત્તા સીઈડી કેટલો મળ્યો? 35 અંશ, વત્તા ડીસીઈ આપણે શોધવાનો છે બરાબર 180 અંશ, બંને ખૂણાનો સરવાળો 88 વત્તા ખૂણો ડીસીઈ બરાબર 180 અંશ. તો ખૂણો ડીસીઈ ને કરતા બનાવો, 88 જમણી બાજુ લઈ જાઓ, તો ખૂણો ડીસીઈ બરાબર 180 માઇનસ 88, તો ખૂણો ડીસીઈ બરાબર 92 અંશ આવે. કેટલા અંશ આવશે મિત્રો? 92 અંશ. ખ્યાલ આવે છે આખો દાખલો કઈ રીતે થયો? એકદમ સરળ છે, અને થોડો વિચાર કરશો ને તો દાખલો આવી જશે. સ્વાધ્યાય 6.3 માં આટલા સુધીના જ દાખલા આપણે ગણવાના છે. હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરથી આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીશું.